હાય હલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું દીપ્તિ બારાઈ અને તમે જોઈ રહ્યા છો દીપ્તિ બારાઈસ કિચન. ફ્રેન્ડ્સ, ઉનાળાની સિઝન ચાલી રહી છે. માર્કેટમાં કેરી સારા પ્રમાણમાં મળી રહી છે. આપ સૌ ઘરમાં રસની સાથે ઘઉંના લોટની પૂરી તો બનાવતા જ હશો. ફ્રેન્ડ્સ, પણ આજે હું તમને મારા મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ રાગી સાથે પૂરીની જ તદ્દન યુનિક રેસીપી બતાવવા જઈ રહી છું, જેનું નામ છે રાગી પૂરી. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે રાગી પૂરી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. એના માટે 1 બાઉલ રાગીનો લોટ, જરૂર મુજબ હળદર પાવડર, જરૂર મુજબ સિંધવ નિમક, જરૂર મુજબ લાલ મરચું પાવડર, જરૂર મુજબ ધાણા જીરું પાવડર, પિંચ ઓફ હિંગ, હાફ બાઉલ પાણી લીધેલું છે અને ડીપ ફ્રાય કરવા માટે દેશી ઘી લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ રાગી પૂરી બનાવતા પહેલાં આપણે રાગી પૂરીનો લોટ તૈયાર કરીશું. એના માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર આ હાફ બાઉલ પાણીને ગરમ કરવા માટે મૂકીશું. જુઓ ફ્રેન્ડ્સ, આ પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં થોડું દેશી ઘી એડ કરીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે એમાં 1 બાઉલ રાગીનો લોટ એડ કરી દઈશું. પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું. જરૂર મુજબ સિંધવ નિમક એડ કરી દઈશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ લોટને થોડો ઠંડો થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, લોટ ઠંડો થઈ ગયા બાદ આ રીતે હાથેથી જ લોટને સારી રીતે મસળીને નાના નાના લુવા વાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે નાના નાના લુવા વાળી લઈશું. ફ્રેન્ડ્સ, પૂરી વાળવા માટે પણ મેં રાગીના આટાનો જ યુઝ કરેલો છે. આ રીતે બધી નાની નાની પૂરી વણી લઈશું. હવે આપણે એક પેનમાં થોડું જ ઘી ગરમ કરવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, ઘી પણ હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ જરૂરી છે. હવે આપણે આ ઘીમાં રાગી પૂરીને ડીપ ફ્રાય કરી લઈશું. આ રીતે રાગી પૂરીને સતત ચલાવતા રહીશું. હવે બીજી સાઈડ પણ ફેરવી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રાગી પૂરી બનીને રેડી છે. આ રીતે બધી જ પૂરીને તળી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે બધી જ પૂરી વણી લઈશું. હવે થોડા જ ઘીમાં આ રીતે બધી પૂરીને તળી લઈશું.
ફ્રેન્ડ્સ, આ રીતે બધી જ પૂરી સરસ ફૂલે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે રાગી પૂરી સર્વિંગ માટે રેડી છે. હવે આપણે આ રાગી પૂરીને સર્વ કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, કેલ્શિયમથી ભરપૂર એવી હેલ્ધી રાગી પૂરી બનીને રેડી છે. આ ગરમીની સિઝનમાં રસ સાથે તમે હેલ્ધી રાગી પૂરીને એન્જોય કરો. થેન્ક યુ. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી યુનિક રેસીપી કેવી લાગી? હા ફ્રેન્ડ્સ, તમે આ પૂરી ચોક્કસથી ઘરે બનાવજો અને મને જણાવજો કે આ પૂરી તમને કેવી લાગી. હા ફ્રેન્ડ્સ, આ ગરમીની સિઝનમાં ઠંડા ઠંડા રસ સાથે ગરમ ગરમ પૂરીનો આનંદ માણજો. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.